નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આઈશર ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે અને તાત્કાલિક વેચવાનું છે. ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ડી.R. કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો બને એટલો શેર કરો. કોઈ પણ ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય. વિડીયો શેર કરો, સાવ ફ્રી છે. ટ્રેક્ટર છે આઈશર 368 રેડ કલરમાં ઉમેદભાઈને વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર, પણ મિત્રો આ ટ્રેક્ટર માત્ર 2500 કલાક જ ચાલેલું છે. જી મિત્રો, માત્ર 2500 કલાક જ ચલાવેલું વન ઓનર ઉમેદભાઈએ એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. માત્ર 2500 કલાક, 2018ના મોડલનું ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. આખું કંપની કન્ડિશનમાં છે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કોઈ પણ પ્રકારની ખામી નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ઉમેદભાઈનો કોન્ટેક કરજો. ઉમેદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત 3,90,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઉમેદભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ ઉમેદભાઈના નામ અને નંબર મળી જશે. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલી દઈશ. તે લિંક ઉપર તમારે ક્લિક કરવાનું અને આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે. વિડીયો નીચે જ નંબર મળી જશે ઉમેદભાઈના. તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે, કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વાહન પશુના વિડીયો અપલોડ થતા હોય છે આપણી ચેનલ ઉપર. તો આ વિડીયો બીજા મિત્રો નવા વિડીયો અપલોડ થાય એટલે નીચે વયો જાય છે, એટલે તમારે ગોતવાનો રહેશે. વિડીયો નીચે ઉમેદભાઈ નામ હશે. 9135 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.